જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને જુઓ ને, આકાશમાં કેવા કાળા વાદળો ઘેરાયેલા છે, વર્ષા ઋતુની સુંદર હરિયાળી છવાયેલી છે. હાજી, એકદમ રમણીય વાતાવરણ છે. બરાબર. એટલે સામાન્ય રીતે દુનિયામાં જ્યારે ઋતુ બદલાય ને, વરસાદ પડે, ત્યારે લોકો બહુ ઉત્સવ મનાવતા હોય છે. લોકો વિચારે કે ચાલો વાતાવરણ મસ્ત છે તો આપણે ફરવા જઈએ અથવા તો હિંડોળે ઝૂલીએ. સાચી વાત છે. લૌકિક જગતમાં તો એવું જ હોય. હા, પણ આજે આપણે એક એવા ઉત્સવ વિશે વાત કરવાના છીએ જ્યાં આપણે આ ચિત્રના કેન્દ્રમાંથી સંપૂર્ણપણે બહાર નીકળી જઈએ છીએ. એટલે કે આજે આ શ્રાવણની વર્ષા, આ હિંડોળા, આ બધું આપણા પોતાના આનંદ માટે નથી. બિલકુલ નહીં. પણ ગ્રીષ્મ ઋતુની કાળઝાળ ગરમીમાં વનમાં ગાયો ચરાવીને આપણા નાનકડા બાલકૃષ્ણને જે અત્યંત શ્રમ પહોંચ્યો છે ને, બસ એ શ્રમને દૂર કરવા માટેની આ એક સુંદર પુષ્ટિમાર્ગીય ભાવના છે. કારણ કે આજે શ્રાવણ સુદ ત્રીજ છે, પવિત્ર ઠકુરાણી ત્રીજ. અરે વાહ, બહુ જ સુંદર રીતે તમે આ વાત મૂકી. જુઓ, આજ તો પુષ્ટિમાર્ગની સૌથી મોટી અને વિશિષ્ટ ઓળખ છે. લૌકિક જગતમાં કેન્દ્રબિંદુ હું અને મારો આનંદ હોય છે. જ્યારે આપણા માર્ગમાં કેન્દ્રબિંદુ માત્ર અને માત્ર પ્રભુનું સુખ હોય છે. ગ્રીષ્મ ઋતુમાં પ્રભુના શ્રીઅંગને જે ઉષ્ણતાનો શ્રમ પહોંચ્યો છે ને, તેને શીતળતા પ્રદાન કરવા માટે જ જળથી ભરેલા વાદળો આકાશમાં ઉમટી પડ્યા છે. હાજી. અને પ્રભુને ધીમો ધીમો એકદમ શીતળ પવન મળે, પ્રભુને સહેજ પણ શ્રમ ન પડે, એ હેતુથી જ આપણે તેમને હિંડોળે પધરાવીએ છીએ. બરાબર. એટલે આ કોઈ સામાન્ય ઝૂલો નથી. આ તો ભક્તના હૃદયનો પ્રભુ પ્રત્યેનો સ્નેહ છે, જે હિંડોળાનું સ્વરૂપ લઈને પ્રભુને ઝુલાવી રહ્યો છે. આ તફાવત સમજવો બહુ જ અગત્યનો છે, કારણ કે જો આપણે ભારતના અન્ય પ્રદેશો તરફ નજર કરીએ ને, તો આજના દિવસને હરિયાળી ત્રીજ કે પછી હરતાલિકા ત્રીજ કહેવાય છે. હા, ત્યાં એ રીતે ઉજવાય છે. એટલે ત્યાં સ્ત્રીઓ પોતાના સૌભાગ્ય માટે વ્રત કરે, લીલા વસ્ત્રો ધારણ કરે, ઝૂલાઓ ખાય, તો એ એક સામાજિક અને ઋતુગત તહેવાર બની જાય છે. પણ આપણા પુષ્ટિમાર્ગમાં તેનું નામ ઠકુરાણી ત્રીજ છે. જી. અને મને લાગે છે કે આ ઠકુરાણી શબ્દમાં જ આખો ભેદ છુપાયેલો છે, ખરું ને? કારણ કે વ્રજની ભાષામાં, ગોકુલમાં, આપણે શ્રીકૃષ્ણને અત્યંત આદર અને સ્નેહથી ઠાકોર કહીએ છીએ. બિલકુલ. તો સ્વાભાવિક છે કે તેમના પ્રાણપ્રિય શ્રી રાધાજી, એટલે કે આપણા શ્રી સ્વામિનીજી, એ ઠકુરાણી કહેવાય. એટલે કે આ માત્ર ઋતુનો ઉત્સવ નથી, આ તો ઠાકોર અને ઠકુરાણીના અદ્ભુત યુગલ સ્વરૂપના મિલનનો ઉત્સવ છે. હું સાચું સમજી રહી છું ને? એકદમ સચોટ અર્થઘટન છે તમારું. શ્રી સ્વામિનીજી સ્વયં આજના આ ઉત્સવના, આજના આ ભાવનાના અધિષ્ઠાત્રી દેવી છે. આ દિવસે વ્રજમાં ચારે બાજુ હરિયાળી છવાયેલી હોય છે અને શ્રી સ્વામિનીજી પ્રભુને કુંજમાં પધારવા માટે નિમંત્રણ આપે છે. અરે વાહ! અને પ્રભુ અને સ્વામિનીજી જ્યારે કુંજમાં બિરાજે છે ને, ત્યારે સખીઓ તેમને હિંડોળે ઝુલાવે છે. એટલે જ આ દિવસને ઠકુરાણી ત્રીજ કહેવાય છે. બરાબર. પણ જુઓ, આ નામ માત્ર ભાવ પૂરતું સીમિત નથી. આનો એક ખૂબ જ રોમાંચક અને ઐતિહાસિક સંદર્ભ પણ છે, જે સીધો શ્રીમદ ગોકુલ અને સાક્ષાત શ્રી યમુનાજી સાથે જોડાયેલો છે. હા, મને યાદ આવે છે શ્રી મહાપ્રભુજીના પરિક્રમા સમયનો એ અદ્ભુત પ્રસંગ. જી, બિલકુલ એ જ પ્રસંગ. આપણે સૌ જાણીએ છીએ કે શ્રી મહાપ્રભુજીએ જીવોના ઉદ્ધાર માટે પૃથ્વી પર પરિભ્રમણ કર્યું હતું. અને જ્યારે તેઓ શ્રીમદ ગોકુલ પધાર્યા, ત્યારે એક બહુ જ દિવ્ય ઘટના બની. સાચી વાત છે. પણ મને હંમેશા એ પ્રશ્ન થતો કે શ્રી મહાપ્રભુજી તો સાક્ષાત વૈશ્વાનર અવતાર છે, અગ્નિના સ્વરૂપ છે, તો તેમને ગોકુલના એ વિશાળ કિનારાઓ પર ગોવિંદ ઘાટ કયો છે અને ઠકુરાણી ઘાટ કયો છે, તે શોધવામાં કઠિનતા કેમ અનુભવાઈ? મતલબ, શું તેઓ સ્વયં નહોતા જાણતા? આ એક બહુ જ ઊંડો પ્રશ્ન છે અને ઘણા વૈષ્ણવોને આ વિચાર આવતો હોય છે. પણ શ્રી મહાપ્રભુજી બધું જ જાણતા હતા. તો પછી? જુઓ, પુષ્ટિમાર્ગમાં લીલાઓનું એક આગવું મહત્વ છે. શ્રી મહાપ્રભુજીને આ ઘાટની ઓળખ માત્ર પોતાના માટે નહોતી કરવી, તેમને સમસ્ત જીવો માટે શ્રી યમુનાજીના સાક્ષાત દિવ્ય સ્વરૂપને પ્રગટ કરવું હતું. અચ્છા, એટલે આપણા ઉદ્ધાર માટે? હાજી. તેઓ ગોકુલના કિનારે ઊભા રહીને એ જ લીલાનો વિચાર કરી રહ્યા હતા.
તેઓ ઈચ્છતા હતા કે સ્વયં શ્રી યમુનાજી પ્રગટ થઈને આ સ્થાનનો મહિમા બતાવે, જેથી આવનારી પેઢીઓને આપણા જેવા વૈષ્ણવોને આ ઘાટનું વાસ્તવિક આધ્યાત્મિક મૂલ્ય સમજાય. અને એ સંકલ્પ સિદ્ધ પણ થયો. આપણે એ દ્રશ્યની કલ્પના કરીએ તો પણ રોમાંચ થઈ જાય. બિલકુલ. શ્રી મહાપ્રભુજીના વિચાર માત્રથી તે જ ક્ષણે સાક્ષાત શ્રી યમુનાજી એક 16 વર્ષની અત્યંત સુંદર, શ્યામવર્ણી અને દિવ્ય કન્યાના સ્વરૂપમાં ત્યાં પ્રગટ થયા. હાજી. અને તેમણે સ્વયં પોતાના કરકમળોથી શ્રી મહાપ્રભુજીને દર્શન કરાવ્યા અને કહ્યું કે આ ગોવિંદ ઘાટ છે અને આ ઠકોરણી ઘાટ છે. કેવી અદ્ભુત ક્ષણ હશે! એક સામાન્ય લાગતો કિનારો અચાનક જ એક જીવંત લીલાનું કેન્દ્ર બની ગયો. આજ તો દર્શનની પરાકાષ્ઠા છે. અને જુઓ, શ્રી યમુનાજીના આ અદ્ભુત સ્વરૂપના દર્શન થતાં જ શ્રી મહાપ્રભુજીનું હૃદય ભાવથી એટલું બધું છલકાઈ ગયું કે એ જ ક્ષણે એ જ ઠકુરાણી ઘાટ પર ઊભા રહીને તેમના મુખારવિંદમાંથી એક અમર સ્તોત્રનું પ્રાગટ્ય થયું. અરે વાહ! શ્રી યમુનાષ્ટક. હા, તેમણે સ્વયં શ્રી યમુનાજીની સ્તુતિ કરતા ગાવાનું શરૂ કર્યું. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદા. આ રીતે આપણા નિત્યપાઠમાં આવતા શ્રી યમુનાષ્ટકની રચના આજના જ દિવસે એટલે કે ઠકુરાણી ત્રીજના દિવસે થઈ હતી. એટલે જો આપણે તેને આજના સંદર્ભમાં વિચારીએ ને, તો જ્યારે પણ કોઈ વૈષ્ણવ આજે શ્રી યમુનાષ્ટકનો પાઠ કરે છે, ત્યારે તે માત્ર કોઈ મંત્ર નથી બોલી રહ્યો. બિલકુલ નહીં. તે ખરેખર તો એક ટાઈમ મશીનમાં બેસીને જાણે શ્રીમદ ગોકુલના એ ઠકુરાણી ઘાટ પર પહોંચી જાય છે અને શ્રી મહાપ્રભુજીની આંખોથી એ દિવ્ય કન્યાના દર્શન કરી રહ્યો છે. હા, એકદમ સચોટ ઉપમા આપી તમે. આપણે શ્રી યમુનાષ્ટક દ્વારા સીધા એ મૂળ સ્થાન અને મૂળ ભાવ સાથે જોડાઈ જઈએ છીએ. શ્રી યમુનાજીની કૃપા વિના પ્રભુની લીલાઓમાં પ્રવેશ જ અશક્ય છે. અને આ જ કારણ છે કે આજે આપણે હિંડોળાના દર્શન શ્રી યમુનાજીના કિનારે બિરાજતા પ્રભુના સ્વરૂપમાં કરીએ છીએ. ચાલો તો આપણે આ હિંડોળાના દર્શનની જ વાત કરીએ. વૈષ્ણવો, જરા કલ્પના કરો. હાજી. આકાશમાં એકદમ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે, યમુનાજીના કિનારેથી શીતળ પવન વાઈ રહ્યો છે અને પ્રભુ હિંડોળે બિરાજીને ઝૂલી રહ્યા છે. મેં સાંભળ્યું છે કે પુષ્ટિમાર્ગમાં આ હિંડોળાના દર્શન માત્ર એક શૃંગાર નથી, પણ તેમાં 3 અલગ અલગ અને અત્યંત ગહન ભાવ સમાયેલા છે. બિલકુલ સાચી વાત છે. અને આ ભાવો હિંડોળાના પ્રકાર પર આધાર રાખે છે. તો જરા કાચના હિંડોળાથી આપણે શરૂઆત કરીએ. ચોક્કસ. જુઓ, કાચનો હિંડોળો એ નંદાલય ભાવનું પ્રતીક છે. નંદાલય એટલે નંદબાવા અને માતા યશોદાજીનું ઘર. બરાબર. હવે કાચનો સ્વભાવ શું છે? પ્રતિબિંબ પાડવાનો. હા. જ્યારે માતા યશોદાજી પોતાના વહાલા લાલાને કાચના હિંડોળામાં ઝૂલાવે છે ને, ત્યારે એ હિંડોળાના અસંખ્ય કાચના ટુકડાઓમાં તેમને પોતાના એક લાલાના અનંત સ્વરૂપો દેખાય છે. અરે વાહ! માતાના હૃદયમાં જે અનંત વાત્સલ્ય ભાવ છે તે આ કાચના પ્રતિબિંબ દ્વારા વ્યક્ત થાય છે. અહીં શુદ્ધ માતૃપ્રેમ છે, શુદ્ધ વાત્સલ્ય છે, જ્યાં માતા પોતાના બાળકને સહેજ પણ શ્રમ પડવા દેવા માંગતી નથી. આ કાચના પ્રતિબિંબવાળી વાત ખૂબ જ હૃદયસ્પર્શી છે. હવે આ કાચના હિંડોળાથી આપણે આગળ વધીએ. જ્યારે આપણે લાલ રંગના હિંડોળાના દર્શન કરીએ છીએ, ત્યારે ભાવ બદલાઈ જાય છે. હાજી. લાલ રંગ તો આમેય ગાઢ સ્નેહ અને અનુરાગનું પ્રતીક છે. તો હું માનું છું કે આ લાલ હિંડોળો માતૃપ્રેમમાંથી આપણને કોઈ વધુ આંતરિક અને અંગત લીલા તરફ લઈ જાય છે. ખરું ને? બરાબર પકડ્યું તમે. લાલ હિંડોળો એ નિકુંજ ભાવ છે. આ માત્ર વાત્સલ્ય નથી, આ માધુર્ય છે. ગોપીજનો અને સખીઓ, જેમના હૃદયમાં પ્રભુ માટે અત્યંત અનુરાગ ભરેલો છે, તેમના મનોરથ પૂર્ણ કરવા માટે પ્રભુ આ લાલ હિંડોળામાં બિરાજે છે. વ્રજની એકાંત નિકુંજોમાં જ્યાં માત્ર પ્રેમનું જ સામ્રાજ્ય છે, ત્યાં સખીઓ પ્રભુને ઝુલાવે છે. એટલે આ હિંડોળો ભક્તના હૃદયમાં રહેલા આત્યંતિક પ્રેમ અને સમર્પણનો સાક્ષાત્કાર કરાવે છે. જી બિલકુલ. અને હવે આવે છે ત્રીજો ભાવ, જે આજના વિશેષ દિવસ સાથે એટલે કે ઠકુરાણી ત્રીજ સાથે સૌથી વધુ જોડાયેલો છે. હા, ફૂલનો હિંડોળો. જી. જ્યારે પ્રભુ ફૂલના હિંડોળે બિરાજે, ત્યારે તે શ્રી યમુનાજીનો કુંજ ભાવ બની જાય છે. અહીં આખું ચિત્ર સંપૂર્ણપણે બદલાઈ જાય છે, કારણ કે પ્રભુ એકલા નથી બિરાજતા. હા,
અહીં શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી બંને યુગલ સ્વરૂપે હિંડોળે બિરાજે છે. આ સૌથી ઉચ્ચ કક્ષાનો ભાવ છે. અરે વાહ! અને તમે કલ્પના કરો, આ યુગલ સ્વરૂપને કોણ ઝુલાવી રહ્યું છે? સ્વયં શ્રી યમુનાજી પોતાના કરકમળોથી તેમને ઝુલાવી રહ્યા છે. અદ્ભુત. પુષ્પોની સુગંધ, યમુનાજીનો શીતળ પવન અને પ્રભુ તથા સ્વામિનીજીનું મિલન. આ એક એવું દિવ્ય દ્રશ્ય છે જે શબ્દોમાં વર્ણવી જ ન શકાય. પણ જુઓ, અહીં મને એક મૂંઝવણ થાય છે અને કદાચ આપણા વૈષ્ણવોને પણ થતી હશે. હાજી, કહો ને. જો હું હવેલીમાં જાઉં, પ્રભુ સન્મુખ ઊભી રહું, તો મારી સામે તો લાકડાનો, ચાંદીનો કે કાચનો કોઈ એક જ હંડોળો હોય છે. બરાબર છે. તો શું મારે એમ સમજવું કે આજે માત્ર એક જ ભાવ છે? મતલબ આ ત્રણ અલગ અલગ ભાવ એકસાથે એક જ સમયે કેવી રીતે અનુભવી શકાય? આ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. આ પ્રશ્નનો ઉત્તર જ પુષ્ટિમાર્ગના હાર્દમાં છે. જુઓ, પુષ્ટિમાર્ગમાં દ્રષ્ટિ ભલે ભૌતિક હોય, પણ દર્શન હંમેશા આંતરિક હોય છે. હિંડોળો એક જ છે, પ્રભુ પણ એક જ છે, પણ ભક્તનું હૃદય એક પ્રિઝમ જેવું કામ કરે છે. અચ્છા. જ્યારે શ્વેત પ્રકાશ પ્રિઝમમાંથી પસાર થાય ત્યારે તે અલગ અલગ રંગોમાં વહેંચાઈ જાય છે ને. બસ એ જ રીતે જ્યારે કોઈ વૈષ્ણવ દર્શન કરવા જાય છે ત્યારે તેના હૃદયમાં કયો ભાવ પ્રબળ છે તેના આધારે તેને દર્શન થાય છે. બરાબર. એટલે જો મારા હૃદયમાં વાત્સલ્ય ભાવ હોય તો તમને એ એક જ હિંડોળામાં માતા યશોદાજી પ્રભુને ઝુલાવતા દેખાશે. જો હૃદયમાં માધુર્ય ભાવ હશે તો તમને ત્યાં જ શ્રી સ્વામિનીજી અને સખીજનોના દર્શન થશે. અરે વાહ! પ્રભુ પોતે કોઈ એક ભાવ બાંધીને નથી બેઠા. તમે જે ભાવ લઈને જશો ને, પ્રભુ એ જ ભાવનું પ્રતિબિંબ બનીને તમને દર્શન આપશે. વાહ! દર્શન એ આંખોની નહીં, પણ ખરેખર હૃદયની પ્રક્રિયા છે. અને જુઓ, આ આંતરિક ભાવને જગાડવા માટે જ હવેલીઓમાં બાહ્ય વાતાવરણ અત્યંત સુંદર રીતે સિદ્ધ કરવામાં આવે છે. આજના શૃંગારની જ વાત કરીએ તો પ્રભુના શ્રીઅંગ પર વિશેષ ચૌફુલી ચૂંદડી ધરાવવાનો ક્રમ છે. લાલ ચૂંદડી બિરાજે છે અને મસ્તક પર પણ એ જ ચૂંદડીની અત્યંત મોહક છજ્જેદાર પાગ ધરાવવામાં આવે છે. આ રંગો વર્ષા ઋતુની ઘેરી હરિયાળી સાથે એક અદ્ભુત વિરોધાભાસ અને સુંદરતા ઊભી કરે છે. પ્રભુનું આ સ્વરૂપ એટલું આકર્ષક હોય છે કે ભક્તની નજર ત્યાંથી હટતી જ નથી. બિલકુલ. અને મારી નજર તો ખાસ પીછવાઈ પર ચોંટી જાય છે. શ્રાવણ માસની પીછવાઈના દર્શન, આહા! હાજી, એ તો અદ્ભુત હોય છે. પીછવાઈમાં ઘનઘોર કાળા વાદળો ચિત્રિત હોય, મુશળધાર વરસાદ પડતો હોય, કદમના વૃક્ષો પવનથી લહેરાતા હોય, પણ આ બધામાં એક સૌથી હૃદયસ્પર્શી વિગત હોય છે. કઈ વિગત? આકાશમાં ચમકતી વીજળી અને શ્રી સ્વામિનીજીની પ્રતિક્રિયા. મને લાગે છે આના પર આપણે થોડું ધ્યાન આપવા જેવું છે. ખરેખર. પીછવાઈમાં જેવું દર્શાવાયું હોય છે કે આકાશમાં કડાકાભેર ભયંકર વીજળી થાય છે અને એ અવાજ સાંભળીને શ્રી સ્વામિનીજી અત્યંત ભયભીત થઈ જાય છે. અને એ ડરના માર્યા તેઓ દોડીને પ્રભુની બિલકુલ સમીપ આવી જાય છે અને પ્રભુના શ્રીઅંગ પર જે ઉપરાણા એટલે કે શાલ બિરાજે છે ને, તેની નીચે સંતાઈને આશ્રય લઈ લે છે. પ્રભુ પોતાના ઉપરાણાથી સ્વામિનીજીને ઢાંકી દે છે. આપ સૌ વૈષ્ણવો આ દ્રશ્યની ફિલોસોફી પર જરા વિચાર કરો. આ આપણને મર્યાદા માર્ગ અને પુષ્ટિ માર્ગ વચ્ચેનો સૌથી મોટો તફાવત બતાવે છે. બિલકુલ સાચી વાત. મર્યાદા માર્ગમાં કેવું હોય કે ભગવાન એક ઐશ્વર્યવાન, સર્વશક્તિમાન અસ્તિત્વ છે. ત્યાં કુદરતી આફતો કે વીજળી એ ભગવાનનો પ્રકોપ કે શક્તિ ગણાય છે, જ્યાં ભક્ત દૂર ઊભો રહીને ડરથી વંદન કરે છે. હા, ત્યાં અંતર હોય છે. પણ આપણા પુષ્ટિમાર્ગમાં જુઓ, અહીં ભગવાનની શક્તિ કે ઐશ્વર્યનું કોઈ કામ જ નથી. અહીં વીજળી એ ડરાવવા માટે નથી, પણ એ વીજળી તો એક નિમિત્ત છે, એક બહાનું છે પ્રભુ અને સ્વામિનીજીને વધુ નજીક લાવવાનું. અરે વાહ, બહુ જ સુંદર ભાવ. અહીં વીજળીના ડર કરતાં પ્રભુના ઉપરણા હિંચે મળતી હૂંફ અને પ્રેમ વધારે પ્રબળ છે. પુષ્ટિમાર્ગમાં ભગવાન કોઈ દૂર આકાશમાં બેઠેલી શક્તિ નથી, પણ સંકટ સમયે પોતાના ઉપરણામાં છુપાવી લેતો અત્યંત પ્રેમાળ અને નજીકનો સખા છે. આ જ તો પુષ્ટિમાર્ગનું હાર્દ છે. તમે એકદમ સાચું કહ્યું. ઐશ્વર્ય જ્યાં હોય ત્યાં અંતર આવી જાય, પણ જ્યાં કેવળ સ્નેહ છે ત્યાં જ આવો ગાઢ આશ્રય સંભવ છે. જી. અને હવેલીનું આ સમગ્ર વાતાવરણ, પ્રભુનો શૃંગાર, પીછવાઈનો ભાવ અને હિંડોળાની ગતિ, આ બધામાં પ્રાણ પૂરવાનું કામ કરે છે આપણા કીર્તનો. કીર્તનના શબ્દો વગર તો આ ભાવ હૃદયમાં ઉતરે જ નહીં.
એકદમ સાચી વાત છે. આજના દિવસે વિશેષ રૂપે અષ્ટછાપ કવિ શ્રી સુરદાસજીનું એક અમર પદ ગવાય છે, દેખ સખી તીજ મહત્તમ આયો. હાજી. જ્યારે મુખિયાજી કે કીર્તનકારો આ પદનું ગાન કરતા હોય ને ત્યારે શબ્દોના નાદથી હવેલીની દિવાલો જાણે અદૃશ્ય થઈ જાય છે અને સાક્ષાત વૃંદાવનની કુંજ આપણી નજર સમક્ષ ખડી થઈ જાય છે. બિલકુલ. આ કીર્તનમાં સૂરદાસજીએ આબેહૂબ વર્ણન કર્યું છે કે કેવી રીતે ઋતુ ખીલી છે, કેવી રીતે સખીઓ મંગળ ગીતો ગાઈ રહી છે અને કેવી રીતે પ્રભુ આનંદથી હિંડોળે ઝૂલી રહ્યા છે. હા, હવે આ તો થઈ હવેલીના દર્શનની અને ત્યાંના ભાવોની વાત. પણ એવા હજારો વૈષ્ણવો છે જેમના ઘરે સ્વયં પ્રભુ બિરાજે છે. હા, ઘણા વૈષ્ણવો ઘરની સેવા કરતા હોય છે. હવેલીમાં તો મુખિયાજી અને ભીતરિયાઓ બધી જ વ્યવસ્થા સિદ્ધ કરે છે. પણ જ્યારે વાત પોતાના ઘરની આવે ત્યારે વૈષ્ણવોએ આ ઠકુરાણી ત્રીજને કેવી રીતે પોતાના પ્રભુ સન્મુખ જીવંત કરલી? ઘરની સેવા પણ એટલી જ ભાવસભર હોવી જોઈએ. જુઓ, આજના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ વ્રત રાખે છે. અને ખૂબ જ સુંદર પારિવારિક અને આધ્યાત્મિક પ્રથા છે આપણા માર્ગમાં. કઈ પ્રથા? ઘરમાં જે નણંદ કે દીકરીઓ હોય ને તેમને શ્રી સ્વામિનીજીના ભાવથી લાલ ચુંદડી, બંગડી કે મહેંદી ભેટમાં આપવામાં આવે છે. અરે વાહ! આ માત્ર કોઈ સામાજિક રિવાજ નથી. આમાં ઘરની દીકરીઓમાં સ્વામિનીજીના સ્વરૂપના દર્શન કરવાનો અને તેમને પ્રસન્ન કરવાનો શુદ્ધ પુષ્ટિમાર્ગીય ભાવ રહેલો છે. દિવસે પ્રભુને ગોળના પૂડા, ઘેવર, સેવના લાડુ અને મગની દાળની વિવિધ સામગ્રીઓ સિદ્ધ કરીને ધરાવવામાં આવે છે. પણ હું વૈષ્ણવોને એ સમજવા વિનંતી કરીશ કે આ સામગ્રીઓ માત્ર સ્વાદ માટે નક્કી નથી કરાઈ. આની પાછળ પણ ઋતુવિજ્ઞાન અને પ્રભુના શ્રીઅંગના સ્વાસ્થ્યનો ઊંડો વિચાર છે. ખરું ને? 100% સાચી વાત. શ્રાવણ માસમાં જ્યારે વરસાદ પડે છે ને ત્યારે વાતાવરણમાં ભેજ વધે છે અને આયુર્વેદ મુજબ શરીરમાં વાત પ્રકૃતિ વધે છે. ગરમીમાંથી અચાનક ઠંડક આવે છે. તો આવા સમયે પ્રભુના શ્રીઅંગમાં ઉષ્મા જળવાઈ રહે અને તેમને ઋતુની કોઈ પ્રતિકૂળ અસર ન થાય તે માટે ગોળ અને મગની દાળ જેવી ગરમાવો અને પોષણ આપતી સામગ્રીઓ ધરાવવામાં આવે છે. આપણે પ્રભુની સેવા એક જીવંત બાળકની જેમ જ કરીએ છીએ. એટલે તેમને શું માફક આવશે તેનો પૂરો વિચાર સામગ્રીમાં જોવા મળે છે. આટલો બારીક વિચાર. પણ અહીં હું એક બીજી વાત પણ ઉમેરવા માંગીશ. જી, ચોક્કસ. ઘણીવાર વૈષ્ણવોના મનમાં એક લઘુતા ગ્રંથિ આવી જતી હોય છે. તેઓ વિચારે છે કે હવેલીમાં તો સોના ચાંદીના મોટા હિંડોળા હોય છે અને મારા ઘરે તો એક નાનકડો લાકડાનો સાદો હિંડોળો છે. શું પ્રભુ મારા લાકડાના હિંડોળામાં બેસીને પ્રસન્ન થશે? હા, આવો પ્રશ્ન ઘણાને થતો હોય છે. તો વૈષ્ણવો પષ્ટિ માર્ગમાં હિંડોળો શેનો બનેલો છે, સોનાનો, ચાંદીનો કે લાકડાનો, તેનાથી પ્રભુને કોઈ ફરક પડતો નથી. પ્રભુ તો ભાવના ભૂખ્યા છે. જો તમારા હૃદયમાં પ્રેમ હશે, જો તમે એ હિંડોળાની દોરી તમારા હાથથી નહીં પણ હૃદયના ભાવથી ખેંચશો ને, તો પ્રભુ એ લાકડાના હિંડોળામાં પણ બ્રહ્માંડનો સૌથી મોટો આનંદ અનુભવશે. એકદમ સાચી વાત કહી તમે. આ જ પુષ્ટિમાર્ગનો સાર છે. બાહ્ય આડંબર કરતાં આંતરિક ભાવનું મૂલ્ય અનંત ગણું વધારે છે. જો હૃદયમાં ઠકુરાણી ત્રીજીનો એ સ્વામિનીજીનો ભાવ જ ન હોય તો કિંમતીમાં કિંમતી હિંડોળો પણ પ્રભુને શ્રમ જ આપશે, સુખ નહીં. બિલકુલ. તો વૈષ્ણવો, આજના આ અદ્ભુત સત્સંગના અંત તરફ આગળ વધતા ચાલો આપણે આખા વિષયનો સાર આ 5 મુખ્ય બાબતોને આપણા હૃદયમાં કાયમ માટે ઉતારી લઈએ. જી. પ્રથમ વાત તો એ કે આપણી ઠકુરાણી ત્રીજ એ દુન્યવી ઋતુના તહેવારોથી સાવ અલગ છે. તે આપણા નહીં પણ પ્રભુના સુખ અને શ્રમ નિવારણ માટે છે. બરાબર. અને બીજી વાત, આજે શ્રી ઠાકુરજી અને શ્રી સ્વામિનીજીના અદ્ભુત યુગલ ભાવના દર્શનનો દિવસ છે. અને ત્રીજું, આ દિવસનું ઐતિહાસિક જોડાણ શ્રીમદ ગોકુલના ઠકુરાણી ઘાટ અને સાક્ષાત શ્રી યમુનાજીના પ્રાગટ્ય સાથે છે. હાજી. ચોથું, આ જ અદ્ભુત દિવસે શ્રી મહાપ્રભુજીના શ્રીમુખેથી શ્રી યમુનાષ્ટકનું પ્રાગટ્ય થયું હતું. અને પાંચમું, દર્શનનો આંતરિક ભાવ, એટલે કે જ્યારે પણ પ્રભુના હિંડોળાના દર્શન કરો ત્યારે એ જ ભાવ રાખવો કે શ્રી યમુનાજીના કુંજમાં યુગલ સ્વરૂપ બિરાજે છે અને સ્વયં શ્રી યમુનાજી તેમને ઝુલાવી રહ્યા છે. બિલકુલ સચોટ સારાંશ આપ્યો તમે. આ 5 બાબતોને સ્મરણમાં રાખીને મારી આપ સૌ વૈષ્ણવોને એક નાનકડી વિનંતી છે. આજે જ્યારે તમે પ્રભુ સન્મુખ જાઓ અથવા ઘરે બિરાજતા પ્રભુને હિંડોળે ઝુલાવો ત્યારે આ ભાવ સાથે શ્રી યમુનાષ્ટકનો પાઠ અવશ્ય કરજો.
તમને એ પાઠમાં સાક્ષાત ઠકુરાણી ઘાટની અનુભૂતિ થશે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.